નમસ્કાર મિત્રો, આજે આપણે પ્રકરણ 15માં આગળ જોઈશું આર્થિક વિકાસ. એમાં કાલે જોયું કે ઉત્પાદનના સાધનો, એનો ઉપયોગ, આર્થિક બિન આર્થિક પ્રવૃત્તિ, પછી અર્થકારણનું માળખું, એની વાત કરી. આજે આપણે આગળ જોવાનું છે ઉત્પાદનના સાધનોની ફાળવણી. આપણે જે કાંઈ ઉત્પાદન કરીએ છીએ એ સાધનોની ફાળવણી કઈ રીતે કરવી જોઈએ અને વધુમાં વધુ ઉત્પાદન મેળવવા માટે શું કરવું, સાધનનો કઈ રીતે ઉપયોગ કરવો, આ બાબતની અર્થશાસ્ત્રમાં વ્યાખ્યા કરવામાં આવે છે, અભ્યાસ કરવામાં આવે છે. તો જોઈએ આપણે કે ઉત્પાદનના સાધનોની ફાળવણી. કોઈ પણ વસ્તુનું ઉત્પાદન કરવા માટે કુદરતી સંસાધન જોઈએ, માનવ શ્રમ જોઈએ, પરંતુ કુદરતી સંસાધનો મર્યાદિત છે અને માણસની જરૂરિયાત અમર્યાદિત છે. માણસની જરૂરિયાત અમર્યાદિત છે, કુદરતી સંસાધનો મર્યાદિત છે. જો આવો પ્રશ્ન ઉદ્ભવે ત્યારે આ બાબત ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ કે ઉત્પાદનના સાધનોની ફાળવણી કઈ રીતે કરવી, એટલે કે ખાસ કરીને ઓછામાં ઓછા સાધનોથી વધુ ઉત્પાદન કઈ રીતે મેળવી શકાય. કુદરતી સંસાધનો મર્યાદિત છે અને જરૂરિયાત અમર્યાદિત છે. તો મર્યાદિત સાધનોનો ઉપયોગ કરી કેમ, કઈ રીતે અને ક્યારે આપણે વધુ ઉત્પાદન મેળવી શકીએ, આવો પ્રશ્નો ઉદ્ભવે તો આવા પ્રશ્નોની ચર્ચા આપણે અહીંયા કરવાની છે. અને સાધનોની ફાળવણીમાં ઉદ્ભવતા પ્રશ્નો એની વાત કરીએ તો એ રીતે અહીંયા જોઈએ તો એવા 4 ભાગ પાડવામાં આવ્યા છે. ઉત્પાદનના સાધનોની ફાળવણી કઈ રીતે કરવી, વધુમાં વધુ ઉત્પાદન કઈ રીતે કરી શકાય. એના માટે પહેલો મુદ્દો છે અમર્યાદિત જરૂરિયાત. માણસની જરૂરિયાત છે અમર્યાદિત છે અને એક પછી એક જરૂરિયાત વધતી જાય છે, પરંતુ આપણી પાસે જરૂરિયાત સંતોષવાના સાધનો મર્યાદિત છે. તો શું કરવું જોઈએ? તો માનવીની જરૂરિયાત અસંખ્ય અને અમર્યાદિત છે. એક જરૂરિયાત પૂરી કરીએ તો બીજી ઉદ્ભવે, બીજી જરૂરિયાત પૂરી કરીએ તો ત્રીજી ઉદ્ભવે. અમુક જરૂરિયાતો એવી હોય છે કે ટેકનોલોજીને લઈને ઉદ્ભવતી હોય છે. દાખલા તરીકે મોબાઈલ, કોમ્પ્યુટર. પહેલાંના સમયમાં મોબાઈલ હતા નહીં, તો અત્યારે મોબાઈલ આવ્યા, તો મોબાઈલ આવવાથી રિચાર્જ કરાવવું હોય ને ચાર્જિંગ કરવું હોય ને રિપેરિંગ કરાવવો, એક મોબાઈલ લઈએ તો આવી બધી જરૂરિયાત ઊભી થાય. તો વિજ્ઞાન ટેકનોલોજીને લઈને પણ જરૂરિયાત ઉદ્ભવે છે. આથી જરૂરિયાત પૂરી કરવા માટે પસંદગી કરવી જરૂરી છે. આપણી મુખ્ય જરૂરિયાત કઈ, પ્રથમ જરૂરિયાત કઈ, એવી જરૂરિયાતોની જો પસંદગી કરવામાં આવે, લિસ્ટ બનાવવામાં આવે અને પહેલાં અગત્યતાનો ક્રમ આપવામાં આવે તો આપણે આપણી જરૂરિયાત સરળતાથી સંતોષી શકીએ. તો આ છે મર્યાદિત અમર્યાદિત જરૂરિયાત, કે આપણી જરૂરિયાત ક્યારેય પૂરી થતી નથી. માણસ છે એવું કહેવાય છે કે જરૂરિયાતનું પોટલું છે. ત્યાર પછી બીજો મુદ્દો આવે છે જરૂરિયાતોમાં અગત્યતાનો ક્રમ, કે તમારી જરૂરિયાત મહત્વની કઈ છે. સાધનો મર્યાદિત છે અને જરૂરિયાતો વધુ અગત્યની કઈ છે તે વ્યક્તિએ નક્કી કરી એને ક્રમ આપવો જોઈએ. એવી જરૂરિયાતો પ્રથમ સંતોષવી જોઈએ, તો આપણે સારો એવો આ કુદરતી સંસાધનનો ઉપયોગ કરી શકીએ. તો એ બાબત છે જરૂરિયાતમાં ક્રમ આપવો. જરૂરિયાતો અગત્યનો ક્રમ મુજબ સંતોષવી જોઈએ. ત્રીજું છે મર્યાદિત સાધનો. ઉત્પાદનના સાધનો મર્યાદિત છે, આપણને ખબર છે. આની પહેલાં પણ એની વાત કરી હતી કે ઉત્પાદનના સાધનો, કુદરતી સંપત્તિ અને માનવ સંપત્તિ છે, આ તમામ સાધનો મર્યાદિત છે. તેથી તેનો ઉપયોગ કરકસરપૂર્વક કરવો જોઈએ. વધુમાં વધુ ઉત્પાદન કરી શકાય એવી રીતે કરકસરપૂર્વક અને કુદરતી સંપત્તિનો બગાડ ન થાય એ રીતે જો આપણે એનો ઉપયોગ કરીએ તો એનો સારો એવો લાભ મેળવી શકાય, સારો એવો વિકાસ કરી શકાય. ચોથું છે સાધનોનો વૈકલ્પિક ઉપયોગ. ઘણા સાધનો એવા હોય છે એક કરતાં વધુ જગ્યાએ એનો ઉપયોગ કરી શકાય, એને વૈકલ્પિક ઉપયોગ કહેવામાં આવે. ઉત્પાદનનું કોઈ એક સાધન એક કરતાં વધુ ઉપયોગમાં આવતું હોય છે, તો આવા સાધનનો એક સમયે એક જ ઉપયોગ કરી શકાતો હોય છે. એક દાખલા તરીકે આપણે જોઈએ તો જમીન છે, આપણે ખેતી માટે, પાક માટે ઉપયોગ કરી શકીએ. બીજું છે કે એક સમયે એક જ પાક વાવી શકીએ. જમીનમાં એક સમયે એક જ પાક વાવી શકીએ છીએ. ઘઉંનો પાક વાવ્યો હોય તો બીજો પાક વાવી શકીએ નહીં. તો આ રીતે
જે ઉત્પાદનના સાધનો છે એ વૈકલ્પિક ઉપયોગ કરવા માટે હોય છે. તો આપણે જે જરૂરિયાત વધુ હોય છે એના માટે ઉપયોગ કરવો જોઈએ. દાખલા તરીકે આપણે શહેરની અંદર પ્લોટ છે કે મકાન છે, તો એનો ઉપયોગ આપણે રહેવા માટે કરી શકીએ મકાનનો. પછી ભાડે આપી શકીએ, આવક મેળવી શકીએ, ઉદ્યોગ માટે એનો ઉપયોગ કરી શકીએ, પરંતુ એક સમયે એક જ ઉપયોગ થઈ શકે છે. તો એ રીતે ઉત્પાદનના જે સાધનો છે વૈકલ્પિક ઉપયોગ કરવો જોઈએ. એક સમયે એક જ વખત ઉપયોગ કરી શકાય છે. આથી તેને આવા ઉદ્યોગ છે વૈકલ્પિક ઉપયોગ તરીકે ઓળખવામાં આવે છે. તો આ 4 રીતે આપણે આ ઉત્પાદનના સાધનોની ફાળવણી કરી શકીએ અને આમાંથી વધુમાં વધુ ઉત્પાદન મેળવી શકાય. જે દેશ આ પદ્ધતિથી ઉપયોગ કરે છે એ કુદરતી સંસાધનો અથવા ઉત્પાદનના સાધનો ઓછા હોવા છતાં વધુમાં વધુ એનો લાભ લઈ શકાય છે. ત્યાર પછી આવે ઉત્પાદનના સાધનોની ફાળવણીની પદ્ધતિ. ઉત્પાદનના સાધનો છે એની ફાળવણી કઈ રીતે કરવી? તો એમાં પહેલું છે બજાર પદ્ધતિ. વધુમાં વધુ ઉત્પાદન કઈ રીતે મેળવવું? વધુમાં વધુ વિકાસ, આર્થિક વિકાસ કઈ રીતે કરવો? દરેક દેશ, દરેક રાષ્ટ્ર એવો પ્રયત્ન કરે છે કે વધુ આવક કઈ રીતે મેળવવી. તો એના માટે ઉત્પાદનના સાધનોની ફાળવણીની પદ્ધતિ છે. આ માત્ર ફાળવણી છે, આ એની પદ્ધતિ છે. તો એમાં છે બજાર પદ્ધતિ. એક ચોક્કસ પદ્ધતિ છે બજાર પદ્ધતિ, કે જેમાં ઉત્પાદનના સાધનો છે એની માલિકી કોઈ વ્યક્તિ કે સમૂહની હોય છે, રાષ્ટ્રની હોતી નથી. એમાં જોઈએ એની બજાર પદ્ધતિ મૂડીવાદી પદ્ધતિ તરીકે પણ ઓળખાય છે. જે લોકો મૂડીપતિ છે એ લોકો જ આવા સાધનનો ઉપયોગ કરે છે, ખરીદી કરે છે અને એનો ઉપયોગ કરી શકે છે. ત્યાર પછી જોઈએ ઉત્પાદનના સાધનોની ફાળવણીમાં નફાના આધારે થાય છે. કોઈ પણ સાધન છે એમાંથી આપણને વધુમાં વધુ નફો કઈ રીતે થાય એવો આપણે પ્રયત્ન કરીએ છીએ. નફાના ધોરણે એનું વિભાજન થાય છે અને ઉદ્યોગમાં મૂડીરોકાણ કરવામાં આવે છે કે જેમાં વધુમાં વધુ મૂડીરોકાણ એવા ધંધામાં થાય કે વધુ નફો મળે. ત્યાર પછી મૂડીરોકાણ કરવામાં આવે છે. આ પદ્ધતિમાં બજાર તંત્ર સંપૂર્ણ મુક્ત હોય છે, સરકારનું કોઈ હસ્તક્ષેપ હોતો નથી. બજાર તંત્ર સંપૂર્ણ છે અને બજાર તંત્રમાં સ્પર્ધાનું તત્વ અનોખું હોય છે, હરીફાઈ છે. આપણે જોઈએ છીએ અત્યારે ધંધા, રોજગાર, ઉદ્યોગમાં હરીફાઈ હોય છે. તો આ જે પદ્ધતિ છે બજાર તંત્રમાં સ્પર્ધા મહત્વનું કામ કરે છે. સ્પર્ધાનું અનોખી કામગીરી બજાવે છે, જેના કારણે અનેક નવા સંશોધનો પણ થાય છે. આપણે જે નવા નવા મોડલ બહાર પડે છે એનું કારણ છે સ્પર્ધા. અત્યારે મોબાઈલમાં જોઈએ, 2 વ્હીલ 4 વ્હીલ કે કોઈ પણ વસ્તુ નવા મોડલો આવે છે એનું કારણ છે સ્પર્ધા, હરીફાઈ, બજાર પદ્ધતિ. અને એના કારણે દેશનો આર્થિક વિકાસ પણ થાય છે. આર્થિક વિકાસ માટે બજાર પદ્ધતિ જરૂરી છે. અમેરિકા, જાપાન, ઇંગ્લેન્ડ જેવા દેશોએ બજાર પદ્ધતિ અપનાવી છે અને આર્થિક વિકાસ કર્યો છે. તો આ રીતે જોઈએ તો બજાર પદ્ધતિને એના લક્ષણોની વાત કરીએ તો લક્ષણમાં પણ એ જ આવે છે કે એમાં નફાના ધોરણે મૂડીરોકાણ કરવામાં આવે છે. પછી લોકોને પસંદગીનો સ્કોપ મળે છે, ઘણી બધી પસંદગીઓ કરી શકે છે અને નફાનું મહત્વ હોય છે. આ બધા એના લક્ષણો છે. એનાથી આગળ જોઈએ તો લક્ષણની વાત કરીએ તો ગ્રાહકોને પસંદગીની તક મળે છે અને સરકારનો કોઈ હસ્તક્ષેપ હોતો નથી. આર્થિક નિયંત્રણો ભાવતંત્રને આધારે નક્કી થાય છે. ભાવ વધઘટ થાય છે, ભાવની બાબતમાં સ્વતંત્રતા હોય છે. આ એના લક્ષણો છે. પછી આર્થિક પ્રવૃત્તિ, બજારની અંદર આર્થિક પ્રવૃત્તિ અને નફો કેન્દ્ર સ્થાને હોય છે. આ એના લક્ષણો છે. 6 મુખ્ય લક્ષણો છે. ઉત્પાદનના સાધનોની ફાળવણી નફાના આધારે થાય છે, માલિકી વ્યક્તિગત હોય છે. આ બધા એના લક્ષણો છે, બજાર પદ્ધતિના લક્ષણો. ત્યાર પછી આવે છે બજાર પદ્ધતિની લાભ, કે એનાથી ક્યાં ક્યાં લાભ થાય. તો વ્યક્તિનું આર્થિક સ્વતંત્રતા જળવાય છે. બજાર પદ્ધતિના લાભ,
તો એમાં પેલું છે કે વ્યક્તિની આર્થિક સ્વતંત્રતા જળવાય છે, કે વ્યક્તિ પોતાની રીતે સ્વતંત્ર રીતે ખરીદી કરી શકે છે. બીજું છે ઉત્પાદનના સાધનો મહત્તમ અને કાર્યદક્ષ ઉપયોગ કરી શકાય. એકને એક સાધનનો વધુમાં વધુ ઉપયોગ કરી શકાય છે. આ એની લાભ છે કે આપણે દાખલા તરીકે સરકારી બસ હોય તો એક જ ફેરો કરે, પ્રાઇવેટ બસોવાળા હોય તો આખો દિવસ એ કામ કરે છે. તો આ એનો લાભ છે. ત્રીજી બાબત છે મહત્તમ ઉત્પાદન હાંસલ કરી શકાય છે, કે પ્રાઇવેટ ઉદ્યોગ હોય તો 24 કલાક ચાલે છે, સરકારી ઉદ્યોગ હોય તો 12 કલાક જ ચાલતા હોય છે. તો આ રીતે એનો લાભ પણ એ છે કે મહત્તમ ઉપયોગ મેળવી શકાય બજાર પદ્ધતિનો. પછી છે સ્પર્ધાને કારણે વસ્તુની ગુણવત્તા શ્રેષ્ઠ હોય છે. સ્પર્ધા હોય બજારમાં એટલે વસ્તુની ગુણવત્તા શ્રેષ્ઠ જોવા મળે છે. તો આ એના લાભ છે. આપણે લક્ષણો જોયા, લાભ જોયા. હવે પછી આગળ જોઈશું બજાર પદ્ધતિની મર્યાદા. તો આજે અહીંયા સુધી રાખીએ. આભાર. અસ્તુ.